મારે આરતી છે. હું સુરેન્દ્રનગરથી આવી છું અને હું ડીએસકે માં સિલાઈ કામ શીખવાડું છું. મારો આજનો બોલવાનો વિષય છે દ્રૌપદીથી દ્રૌપદી સુધી કાર્યક્રમ કઈ ઘટના સાથે સંકળાયેલો છે અને તેમાં મારું શું યોગદાન છે. તો દ્રૌપદીથી દ્રૌપદી સુધીનો કાર્યક્રમ 10/8/2023 ના રોજ ડીએસકે ની બાળાઓ દ્વારા યોજાયો હતો અને તેમાં આપણા દેશના નાગરિક એવા રાષ્ટ્રપતિ મુર્મુને અને અન્ય મહિલા અધિકારીઓને જે મહિલા અધિકારી અને મહિલાઓને આગળ વધવાની વાતો કરી રહી છે તેમને ઘટનાઓને ગંભીર બનાવતી બાબતો વિશેની એક સાડી ભેટ કરવામાં આવી છે. તે સાડીને પહેરીને 15મી ઓગસ્ટે દુનિયાની સામે તેમને ધ્વજવંદન કરવાની વિનંતી છે. તે સાડી કોઈ ફેશન માટેની નથી. તે સાડી છે સ્ત્રીઓના સન્માન માટે. દ્રૌપદીની વાત સાંભળતા જ આપણને મહાભારતની દ્રૌપદીની યાદ આવે. દ્રૌપદી જેને દાવ પર લગાવવામાં હતી. પાંડવોએ તેમનો રાજપાટ હારતા તેમને દ્રૌપદીને દાવ પર મૂકી હતી અને દાવ હારતા દુર્યોધને તેની લાજ શરમ મૂકીને સ્ત્રીને લગ્ન કરવા માટે એની લાજ લૂંટવા માટે ભરી સભામાં ખેંચી લાવ્યો હતો. જે સ્ત્રીએ એને જન્મ આપ્યો છે તે સ્ત્રીની પણ એ લાજ શરમ નથી ભરી. તે સભામાં બધા જ બેઠેલા હતા. ત્યાં ધર્મરાજ કહેવાતા તે યુધિષ્ઠિર પણ સામેલ હતા. તે બધા સમજતા હતા કે આ રાજધર્મ છે. શું કોઈ રાજધર્મ એવું શીખવે છે કે નજરો સામે થતા સ્ત્રી અપમાનને સહન કરવું જોઈએ? ના, કોઈ રાજધર્મ એવું શીખવતો નથી કે રાજધર્મ કે સ્ત્રીનું અપમાન સહન કરવું જોઈએ. આ ઘટનામાં એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા. શું કોઈ જોવા ગયું હતું કે શ્રી કૃષ્ણએ ચીર પૂર્યા હતા કે નહોતા પૂર્યા? આ ઘટનાના વર્ણનમાં સ્ત્રીઓનું વર્ણન નથી. શું તે સ્ત્રીઓ સામે હતી છતાંય તેમને આ ઘટના સામે કોઈ અવાજ નહોતો ઉઠાવ્યો. માત્ર આ જ ઘટના નહીં, દેશ, રાજ્ય કે શહેરમાં બનતી ઘણી ઘટનાઓમાં સ્ત્રીઓ સામે છે. પણ એક સ્ત્રીની પરિસ્થિતિ એની મદદ ના કરે, એના માટે અવાજ ન ઉઠાવે તો એ સ્ત્રી શી કામની? એ સ્ત્રીને ધિક્કારવું જોઈએ કે એ સ્ત્રી છે. આ વાત તો થઈ મહાભારતની દ્રૌપદી. હવે વાત કરીશું હાલની જે દ્રૌપદીથી દ્રૌપદી સુધીનો કાર્યક્રમ જે મણિપુરની ઘટના સાથે સંકળાયેલો છે. જે ઘટનામાં 3 સ્ત્રીઓને લગ્ન કરી પરેડ કરાવવામાં આવી. શું તે યોગ્ય હતું? ના, જરાય યોગ્ય નહોતું. એ જરાય યોગ્ય નહોતું. તે જરાય યોગ્ય ન હતું. તેના પછીની વાત કરું તો મારી સામે બનેલી ઘણી એવી ઘટનાઓ જેને હું વર્ણન કરીશ. મણિપુરની ઘટના તો તમે સૌ જાણી રહ્યા છો. તે પછીની છે દિલ્હી શહેરની, જેમાં સાહિલ નામના છોકરાએ એક સાક્ષી નામની છોકરીને ખુલ્લી બજારે છરીના ઘા મારી નાખવાનો પ્રયત્ન કર્યો. છતાં તેને સંતોષ ન મળતા પડખે પડેલા પથ્થર વડે તેનું મોં છૂંદી નાખવામાં આવ્યું. તે પછી આ ઘટના તો હાલની બનેલી છે. તે પછીની ઘટના હું કરીશ માર્ટિનભાઈ દ્વારા લખેલા ભેદ ભારત પુસ્તકની, જેમાં 5 વાસ્તવિક ઘટનાઓનું વર્ણન છે આદિવાસી અને દલિત છોકરીઓ વિશેની. તેમાંથી પહેલી ઘટના છે રાજસ્થાનની, જે 2014માં બનેલી છે. યુવાન છોકરી બાળ મજૂરી માટે જતી હતી બાંધકામના ઓલા. ત્યાં 2 યુવાન છોકરાએ તેની સાથે બળાત્કાર કર્યો, જે એની સાથે કામ કરતા હતા. શું તે યોગ્ય હતું? અને તેને મારી નાખવામાં અને તેને પછી સ્થાનિક મેળામાં છોડી દેવામાં આવ્યું. તે પણ યોગ્ય ન હતું. અને ત્યાર પછીની ઘટના છે ઉત્તરાખંડની, જે 2014ની છે. તેમાં પણ એક લગ્ન કરેલી સ્ત્રીને સાસરીથી પિયર આવી અને ત્યાર પછી તેના ઘરે આવીને 4 બિન દલિતોએ જબરદસ્તી તેના ગામ લઈ ગયા અને તેની સાથે દલિતોએ તેની સાથે બળાત્કાર કરી અને તેને મારી નાખવામાં અને ત્યાર પછી એનો પોસ્ટમોર્ટમ કરીને તેના સાસરે પહોંચાડવામાં. ત્યાર પછીની 5મી ઘટના છે ઝારખંડની, જે 2014ની જ છે. તેમાં એક 40 વર્ષની યુવતીને બળાત્કાર કરી મારી નાખવામાં આવી અને તેને લટકાવી દઈ આત્મહત્યાનો કરાર કરવામાં આવ્યો. એને 6 છોકરા છે. શું માંગે છોકરાનો? આ બધી જ ઘટના સાંભળીને મારા તો પગ કાપે છે. શું આ સરકાર કામની છે કે જેના વોટથી એ ઊભી છે? એ શું કરે છે આ છોકરી માટે? કશું નહીં. તો આ છોકરીઓ સરકારને શું કરવું જોઈએ એ પણ એમને નથી ખબર. અને પાછા આપણે સવાલ પૂછે તો શું
આવા કેસો તો 100 પડ્યા છે અમારી પાસે. તો હું એટલી જ વિનંતી કરું છું કે આના વિશે અવાજ ઉઠાવો અને જાગૃત પોતાના ઘરથી કરો. જય હિન્દ.